એમને વિડિયો કરવો તો બોલો રાખો કે ગામ ચિત્રોડ તાલુકો રાપર અમારી મસ્જિદમાં આ એક મોતીનું ઝાડ છે જે જુવાર જેવું જ લાગે છે, જાણે જુવાર વાવીને આપણે તે જુવાર જેવું જ દેખવામાં આવે છે, પણ એની અંદર એ મોતી એવા થાય છે કાળા સફેદ, એની તસબી બનાવવામાં આવે છે, એની તસબી બનાવી છે. અને જે માળા બનાવીએ તો માળા જેને કહેવામાં આવે, માળા કે તસબી બને છે એમાંથી, એ જોવા જેવું ઝાડ છે. અને તમારે કોઈને લેવું હોય તો અહીં લઈ જઈ શકો છો, ઘરે પણ તમે વાવી શકો છો, મસ્જિદ મંદિરમાં ક્યાંય પણ તમારે વાવવું હોય તો આ વાવી શકો છો તમે. આ ઝાડ અમારી મસ્જિદમાં છે, 12 મહિના થયા. અમે ઘણી તસબીઓની બનાવી છે કે માળાઓ અમે બનાવેલ છે, અને તમે પણ લઈ જઈ શકો છો. ગામ ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ. આ ઝાડ જુઓ છો ને, જુવાર જેવું જ લાગે છે ને, કે જુવાર આપણે કેમ જુવાર વાવીએ છીએ જુવાર જ છે, પણ આમાં જુવારના ડૂડા નથી થતા અને ડાયરેક્ટ એમાંથી આ મોતી થાય છે. આ તમને દેખવામાં આવે છે ને, કે આ દેખવામાં આવે આ મોતી થાય છે, ડાયરેક્ટ મોતી. એ મોતી તમે પછી કાળું થઈ જાય, પાકું એને મોઢાની અંદર નાખશો તમને એમ લાગશે કાચનું મોતી છે, કાચનું મોતી દેખવામાં આવશે તમને દેખશો એટલે કાચ જેવું જ લાગે. માટે આ ઝાડ છે જુવારનું, અને અત્યારે આપણે વાવશું એટલે એ 2 મહિને તૈયાર થઈ જશે. 2 મહિનામાં મોતી આવવા લાગી જશે, 2 મહિના પછી તેમાં. તો જુવાર છે, તો જુવારને આ તમે છોડ અમારી પાસેથી આના રોપા લઈ જઈ શકો છો તમે. એની કોઈ કિંમત નથી, ફ્રીમાં લઈ શકશો. હા, જે તમારે મસ્જિદમાં આપવું હોય આપી શકો છો. ભલે. બોલનાર હું જુસબ કુંભાર, દરજી, ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ.